નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત આપનું નિર્માણ ન્યૂઝમાં અને હેલ્થ પ્લસ કાર્યક્રમ સાથે હું છું જાગૃતિ. આજે બુધવાર અને બુધવાર એટલે શેર માટીની ખોટ પૂરી કરનારો દિવસ, કારણ કે આપણે બુધવારે હેલ્થ પ્લસ કાર્યક્રમમાં વાત કરતા હોઈએ છીએ વંધ્યત્વને પડકાર આપનાર પરિબળો અંગે, કે જેમાં આપણે વંધ્યત્વ માટે કયા કારણો મૂળભૂત જવાબદાર હોય છે અને કયા કારણો સામે આપણે કેવા પ્રકારની મેડિકલ સાયન્સનો ટેકનોલોજીનો ઉપયોગ કરીને આપણે સફળ સારવાર મેળવી શકીએ છીએ. તો આ સફળ સારવાર એટલે શું અને કેવા પ્રકારની આ સફળ સારવાર હોય છે, આ સાથે જ અમુક એવા સ્ત્રી પાત્ર પુરુષ પાત્ર ને અમુક એવા કારણ એવા પણ હોય છે કે જે ખૂબ જ જરૂરી બની જતા હોય છે, કે જે આપણને જરૂરી ન પણ લાગતા હોય છે. એકંદરે થાય છે એવું કે સ્ત્રી પાત્ર છે એ માતૃત્વથી દૂર રહી જતી હોય છે અને તેણે સમાજના અનેક એવા અપશબ્દોનો સામનો કરવાનો વારો આવતો હોય છે. પરંતુ ખાસ કરીને બુધવારે જે નિસંતાન દંપતિ છે, તેઓ દંપતિ સંતાન પ્રાપ્ત કેવી રીતે કરી શકે છે તેનો સરળ ઉપચાર અને સરળ માર્ગદર્શન અમે આપતા હોઈએ છીએ અમારા આ શો વંધ્યત્વને પડકાર અંતર્ગત. વંધ્યત્વના પડકાર અંતર્ગત મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે 22 ફર્ટિલિટી ઇન્સ્ટિટ્યૂટના ડોક્ટર મીના શાહ. ડોક્ટર પૂર્વી શાહ મારી સાથે જોડાયેલા છે. ડોક્ટર પૂર્વી, આપનું સ્વાગત છે સ્ટુડિયોમાં. થેન્ક યુ. ડોક્ટર પૂર્વી, ગત બુધવારે અમે આયુઆઈની વાતચીત કરતા હતા, પરંતુ એમાં એક સવાલ એ બાકી રહી ગયો હતો કે જે સવાલ મને પણ મૂંઝવે છે અને જે સવાલ કદાચિત સ્ત્રી પાત્રને જે આ શો જોઈ રહ્યા છે એ દર્શક મિત્રોને પણ કદાચ મૂંઝવતો હશે કે આયુઆઈ શું છે, કેવા પ્રકારે કરવામાં આવે છે, કેવી પદ્ધતિ હોય છે, ખર્ચો કેવો છે અને આયુઆઈના ફાયદા ગેરફાયદા અને ત્યારબાદ કેવા પ્રકારની આપણે પરેજી પાડવાની હોય છે. પરંતુ એક મહત્વનો સવાલ એ છે કે આયુઆઈની સમય મર્યાદા કેટલી કેટલી વખત, ધારો કે કોઈ દંપતી 3-4 વખત આયુઆઈ કરાવડાવે છે છતાં સતત તેને નિષ્ફળતા મળતી હોય તો આપણે આગળ શું કરવું જોઈએ? તમે આગળ જેમ ડિસ્કસ કરી લીધું હશે કે આયુઆઈ શું છે, કેવી રીતે કરવામાં આવે છે, પણ સામાન્ય રીતે આયુઆઈની જે મેક્સિમમ લિમિટ મર્યાદા જે હોય છે એ મેક્સિમમ આપણે 6 ટ્રાય કરી શકીએ છીએ, કે જેમાં શરૂઆતમાં આપણે 3 સાયકલ મેડિસિનથી ટેબ્લેટ્સથી કરતા હોઈએ છીએ આયુઆઈ. જો 3 સાયકલમાં આપણને રિઝલ્ટ ના મળે, સક્સેસ ના મળે, તો ઇન્જેક્શન, જે હોર્મોનના ઇન્જેક્શન આવે એનાથી આપણે બીજ વધારવાના, વધારે બીજ બનાવવાનો ટ્રાય કરીએ અને એ રીતે આયુઆઈ કરતા હોઈએ છીએ. અને ઇન્જેક્શનથી પણ જો મેક્સિમમ 3 સાયકલમાં ટ્રાય ના મળે તો પછી આપણે એનાથી આગળની જે પદ્ધતિ છે વંધ્યત્વ માટે, કે જેને ટેસ્ટ્યુબ બાળક સારવાર કહે છે, તો એ આપણે ટેસ્ટ્યુબ બાળક સારવાર તરફ જવું જોઈએ. દર્શક મિત્રો, આપણો જે આયુઆઈનો એક સવાલ હતો કે ગત સપ્તાહે, ગત બુધવારે આપણે જે વાત કરી હતી તે સવાલ એક બાકી રહી ગયો હતો, તેનો આપણે જવાબ મેળવ્યો. અને હવે આપણે આજના આ એપિસોડમાં કયો ટોપિક છે તેની પર ડિસ્કશન કરવાના છીએ. તો આજના આ એપિસોડનો ટોપિક છે IVF. એટલે સૌથી પહેલા તો ડોક્ટર પૂર્વી તમને પૂછવા માંગીશ કે IVF શું છે, કારણ કે IVF ને લઈને ઘણી એવી માન્યતાઓ, ગેરમાન્યતાઓ પણ હોય છે કે જેના કારણે કોઈ નિસંતાન દંપતિ IVF કરાવતા પહેલા 100 વખત વિચારવા મજબૂર બની જતા હોય છે. તો સૌથી પહેલા તો એક સામાન્ય સમજ આપણે દર્શક મિત્રોને આપીએ કે IVF શું છે. IVF એટલે કે એનું નામ જ સજેસ્ટ કરે છે કે ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન, મતલબ શરીરની બહાર ફલન કરવાની પ્રક્રિયા. સ્ત્રીના શરીરમાંથી સ્ત્રી બીજ બહાર કાઢી પુરુષના પુરુષ બીજ લઈ અને બંનેનું ફલન બહાર કરાવીએ શરીરની બહાર, તેને આપણે IVF એટલે કે ટેસ્ટ્યુબ બાળક સારવાર પણ કહેતા હોઈએ છીએ. હવે આ જનરલી સામાન્ય રીતે દરેક વ્યક્તિના મનમાં એવું હોય છે કે ટેસ્ટ્યુબ બાળક સારવાર એટલે કે આપણે બીજાના બીજ લઈને કરતા હોય કે એવી રીતે, પણ IVF સારવારમાં એવું નથી હોતું. સ્ત્રીના પોતાના જ બીજ અને એના પુરુષ પોતાના જ પુરુષ બીજ બંનેને બહાર કાઢી એ જ વસ્તુનું બહાર ફલન કરાવીએ છીએ, જે નેચરલ પદ્ધતિમાં, કે જે નેચરલ કન્સેપ્શન હોય છે, જેમાં પુરુષ બીજ સ્ત્રીના યોનિમાર્ગ થ્રુ ગર્ભાશયમાં જાય છે, ગર્ભાશયમાંથી ગર્ભનળીમાં જાય અને ગર્ભનળીની અંદર સ્ત્રી બીજ અને પુરુષ બીજનું ફલન થતું હોય છે.
એ જ પ્રક્રિયા આપણે શરીરની બહાર કરતા હોઈએ છીએ. હવે ઘણી પહેલા જ્યારે સૌ પ્રથમવાર જ્યારે આઈવીએફ સારવાર બહાર કરવા શરીરની બહાર કરવામાં આવી ત્યારે તે ટેસ્ટ્યુબમાં કરવામાં આવી હતી, એટલા માટે એનું બીજું નામ છે ટેસ્ટ્યુબ બાળક સારવાર. જી, એટલે આઈવીએફ છે એ તમારું પોતાનું જ બાળક હોય છે, તમે પોતે જ તેના સંતાનને જન્મ આપી શકો છો. પરંતુ ખાસ કરીને જ્યારે પણ કોઈ દંપતી છે, મેડિકલ સાયન્સ બહુ આગળ વધી ગયો છે ડોક્ટર પૂર્વી, એટલે જ્યારે કોઈ દંપતી આવી અલગ અલગ પ્રકારની ટેકનિક એટલે મેડિકલ ટેકનિક અપનાવતા હોય છે, મેડિકલ ટ્રીટમેન્ટ અપનાવતા હોય છે, ત્યારે ગેરફાયદા ફાયદા વધુ જોતા હોય છે. અને આઈવીએફ માટે જ્યારે કોઈ દંપતી ટ્રીટમેન્ટ માટે નક્કી કરતા હોય છે, મનોબળ નક્કી કરતા હોય છે કે ના મારે હવે આઈવીએફ કરાવડાવવું છે, કારણ કે મને સંતાનની ખોટ નડી રહી છે અને મારે સંતાન જોઈએ છે કે જેના કિલકાર્યથી મારું આખું આ ઘર છે એ ખુશનુમા બની રહે, તો આઈવીએફ ની એવી કઈ વિશેષતા છે, શા માટે આઈવીએફ કરવું જોઈએ? જી, આઈવીએફમાં એવું છે કે જ્યારે આઈવીએફમાં આપણે સ્ત્રી બીજ અને પુરુષ બીજ બહાર ફલન કરાવીએ છીએ તો આપણે એમાં સારા બીજ લઈ શકીએ છીએ, પુરુષ બીજ સારા જે સિલેક્ટ કરી શકીએ છીએ, અને જ્યારે ગર્ભ બનાવીએ ત્યારે આપણી પાસે સારો ગર્ભ બન્યો છે કે નહીં તે ચકાસી અને સારા ગર્ભને આપણે સ્ત્રીના શરીરમાં સ્થાપિત કરીએ છીએ એની ચોક્કસ સ્થાને, તો આપણે એક સારી સારા ગર્ભદાન માટે પ્રયત્ન કરીએ છીએ અને એના થ્રુ આપણને સફળતા મળવામાં ઘણી જ આસાની રહેતી હોય છે. તો આઈવીએફ થી તમે કીધું પ્રકારે કે ગર્ભધારણ કરવામાં ખૂબ જ સફળતા મળતી હોય છે અને સરળતા પણ બનતી હોય છે, તો ખાસ કરીને આઈવીએફ થી ગર્ભધારણની શક્યતા કેટલી વધી જતી હોય છે? કારણ કે આઈયુઆઈ હોય, લેપ્રોસ્કોપી કરાવડાવી હોય, હિસ્ટ્રોસ્કોપી, એન્ડોસ્કોપી, અલગ અલગ પ્રકારની ટ્રીટમેન્ટ કરાવ્યા બાદ પણ આઈવીએફ સુધી વ્યક્તિ જ્યારે આગળ વધતું હોય છે, સ્ત્રી પાત્ર, પુરુષ પાત્ર, દંપતિ જ્યારે આઈવીએફ કરાવતા હોય છે ત્યારે આઈવીએફ દ્વારા ગર્ભધારણની શક્યતાઓ કેટલી? ગર્ભધારણની શક્યતા જે આઈવીએફમાં હોય છે તે સ્ત્રીના પરિબળ છે, સ્ત્રીની ઉંમર, એ બધાની ઉપર આધારિત હોય છે. જેમ સ્ત્રીની ઉંમર ઓછી એટલે કે જ્યારે સ્ત્રી એની સારવાર શરૂ કરાવવાનું ચાલુ કરે છે અને જો સ્ત્રીની ઉંમર 30 વર્ષ કરતાં નાની હોય તો એનામાં એક જ પ્રયત્નમાં સફળતા મળવાનો આધાર ઘણો સારો હોય છે. જેમ કે 30 વર્ષથી નાની ઉંમરની સ્ત્રી ચાલુ કરે સારવાર તો એનામાં 45% જેટલો આપણને સફળતા દર મળતો હોય છે એક પ્રયત્નમાં, અને જેમ જેમ સ્ત્રીની ઉંમર વધતી જાય એમ એમ એ સફળતાનો દર એક પ્રયત્નમાં ઘટતો જાય છે. પણ ચોક્કસ જો કોઈ પણ સ્ત્રીને જ્યારે એક પ્રયત્નમાં સફળતા ના મળે તો તેમણે નિરાશ ના થવું જોઈએ અને એક પ્રયત્ન પછી બીજા પ્રયત્નમાં સફળતા મળતી હોય છે, બીજા નહીં તો ત્રીજા પ્રયત્ને પણ સફળતા મળતી હોય છે. બીજું કે આઈવીએફમાં આપણને કેટલા પ્રયત્નો મેક્સિમમ કરાવી શકીએ એવી કોઈ લિમિટ નથી. જેમ આપણે આઈયુઆઈમાં લિમિટ હોય છે કે આપણે મેક્સિમમ 6 પ્રયત્ન કરીએ અને 6માં જો આપણને સફળતા ના મળે તો આપણે આઈવીએફમાં સ્વિચ ઓવર થવું જોઈએ. જી દર્શક મિત્રો, જો આપ આ શો જોઈ રહ્યા છો અને તમારા ઘરમાં, તમારા કુટુંબમાં કે આસપાસમાં જો આવા કોઈ દંપતિ હોય કે જેને તમે મદદ કરવા ઈચ્છતા હો, કાં તો એવા દંપતિ કે જે આ શો જોતા હોય અને શેર માટેની ખોટ તેઓને ચાલતી હોય, તો તમે આ શો દરમિયાન સવાલ પૂછી શકો છો, તમારું સમસ્યાનું નિરાકરણ આપશે ઉપસ્થિત ડોક્ટર પૂર્વી શાહ. અને ખાસ કરીને એક નમ્ર વિનંતી સાથોસાથ એ પણ હું કરું છું કે જ્યારે આપ સવાલ પૂછવા માંગતા હો ત્યારે તમે તમારા ટીવીનું વોલ્યુમ બંધ કરી દેશો, જેથી કરીને તમારો સવાલ અમે બરાબર જાણી શકીએ, સમજી શકીએ અને તમને તમારા સવાલનું સચોટ માર્ગદર્શન અમે આપી શકીએ. ડોક્ટર પૂર્વી, આપે કીધું પ્રકારે કે આઈવીએફમાં કોઈ લિમિટેશન નથી હોતી, આઈયુઆઈમાં આપણે 6 ટ્રાયલ કરવાના હોય છે, પરંતુ આઈવીએફમાં જ્યાં સુધી આપણે સફળ ના થઈએ ત્યાં સુધી આપણે કરાવી શકીએ છીએ. સવાલનો હું અહીંયા ધોપાવીશ, કારણ કે આપણી સાથે એક કોલર મિત્ર જોડાઈ ચૂક્યા છે, જે આપનું નામ અને સરનામું, જે આપનું નામ જણાવશો? હા, મારું નામ ફાલ્ગુની બેન છે. જી ફાલ્ગુની બેન, આપની સમસ્યા શું છે? હા, મારે ડોક્ટરને પૂછવું હતું કે મારે પહેલી વાર આઈવીએફમાં બેબી છે અને બીજી વાર આઈવીએફ કરાયું અને તે સક્સેસ નથી ગયું, એટલે એનું કારણ શું હશે એમ. જી જી, તમારી ઉંમર જણાવશો ફાલ્ગુની બેન? 37 વર્ષ. 37 વર્ષ છે, એટલે તમારા ડોક્ટર પાસે તમારે સોનોગ્રાફી કરીને ચેક કરાવવું પડે. હવે જેમ તમારી ઉંમર વધતી જાય, મેં કીધું આગળ એ પ્રમાણે કે તમારો સફળતાનો દર થોડોક ઘટતો જાય,
તો 37 વર્ષે તમારે ડોક્ટર પાસે ટ્રીટમેન્ટ કરાવવા માટે જવું જોઈએ. ત્યાં આગળ પ્રોપર તમારા બીજ બને છે કે નહીં એ જોડાવવું પડે અને તમારા હોર્મોનના લેવલ્સને બધું ચેક કરાવી અને એ પછી તમારું શું કારણ છે કે જેના કારણે તમને ગર્ભ રહેવામાં તકલીફ પડે છે એ તપાસ કરી અને એના પ્રમાણે આપણે સારવાર કરવી પડે. ડોક્ટર પૂર્વી, જે પ્રકારે આપણે એક કોલરને જવાબ આપ્યો કે સેકન્ડ બેબી ફર્સ્ટ બેબી આઈવીએફથી છે અને સેકન્ડ બેબી આઈવીએફથી સક્સેસ નથી રહ્યું, નિષ્ફળ ગયું છે, શું આ આઈવીએફ સેકન્ડ ટાઈમ નિષ્ફળ જાય તેની પાછળ ટેસ્ટ જે ફેલોપિયન ટ્યુબ હોય છે કાં તો અંદર જે લેપ્રોસ્કોપીને આપણે કરતા હોઈએ છીએ ગર્ભાશયની કોઈ બીમારી કે કોઈ ખામી જવાબદાર હોઈ શકે ખરા? જી, એક વખત બાળક રહી ગયા પછી ઘણી વખતે તમારા એ પછી કદાચ સ્પોન્ટેનિયસ તમને કોઈ પ્રેગ્નન્સી રહી ગઈ હોય, મિસકેરેજીસ કરાવ્યા હોય અથવા તો અંદર ગર્ભાશયની દિવાલમાં કંઈક ખામી આવી હોય કે જે કરીને ગર્ભાશયની દિવાલમાં ઝાડા બાજ્યા હોય અથવા તમે ગર્ભાશયની દિવાલનો ટીબી થયો હોય કે અંદર મસાજ એવું થયું હોય કે માસિકની અનિયમિતતા થઈ હોય, તમારી ઉંમર વધી હોય, એની સાથે હોર્મોનલ ચેન્જીસ થયા હોય, તો આ બધા ઘણા બધા કારણો હોય છે કે જે તમારી બીજી વખત પ્રેગ્નન્સી રહેવામાં તકલીફ આપતા હોય છે. પણ બીજી વખત બી આઈવીએફ જ્યારે તમે બીજી પ્રેગ્નન્સી માટે કરાવતા હો ત્યારે પણ તમને સફળતા ચોક્કસ મળતી હોય છે. હા, એવું બને કે એક પ્રયત્નમાં ના મળે અને એના માટે તમારે બે પ્રયત્ન ત્રણ પ્રયત્ન કરવા પડે. જ્યારે આપણે આઈવીએફની વાત કરતા હોય છે ત્યારે આઈવીએફની સાથે એક ઇક્સી શબ્દ અને ટ્રીટમેન્ટ પણ જોડાતી હોય છે, તો આપણે દર્શક મિત્રોને ડોક્ટર પૂર્વી એ સમજ પણ આપી દઈએ કે આ ઇક્સી શું હોય છે અને કેટલું મહત્વનું પાસું બની જતું હોય છે. ઇક્સી એટલે ઇન્ટ્રાસાઇટોપ્લાઝમિક સ્પર્મ ઇન્જેક્શન, મીન્સ કે જ્યારે એક સ્ત્રી બીજને ફલન કરવા માટે ઓનલી એક જ પુરુષ બીજની જરૂર પડતી હોય છે એનામાં એક સ્ત્રી બીજની અંદર એક પુરુષ બીજને પ્રવેશ કરાવી અને એના ફલન કરાવી ગર્ભ બનાવવામાં આવતો હોય છે. આ એક ખૂબ જ જટિલ પ્રક્રિયા છે. આના માટે આ કરવાથી જ્યારે તમારે આ કરવાથી ઘણા બધા ફાયદા છે કે એક તો ગર્ભ રહેવામાં ગર્ભધાન ધારણ કરવામાં તમને બહુ જ સારો સક્સેસ રેટ મળતો હોય છે. બીજું કે જ્યારે કોઈ સ્ત્રી જ્યારે કપલમાં એના પુરુષ બીજની સંખ્યા ઓછી હોય કે પુરુષ બીજની જે ગતિશીલતા હોય એ ઓછી હોય કે 100% નોન મોટાઇલ એટલે ગતિ રહિત હોય અથવા તો એના આકારમાં ખામી હોય, તો આ બધા જ કેસીસમાં આપણે એક સારું પુરુષ બીજ સિલેક્ટ કરી એક જ પુરુષ બીજ દ્વારા સ્ત્રીબીજને ફલન કરાવીને ગર્ભ બનાવી શકીએ છીએ અને આ કરવાથી તમને ગર્ભધારણમાં સક્સેસ રેટ ઘણો વધી જતો હોય છે. જી, અને આપણે આઈવીએફની વાત કરીએ તો આઈવીએફની જે ટ્રીટમેન્ટ હોય છે એ કયા પ્રકારે થતી હોય છે, સવાલનો હું જવાબ પછી માંગીશ, પરંતુ હાલ એક કોલર મિત્ર જોડાઈ ચૂક્યા છે, જે સ્વાગત આપનું કાર્યક્રમમાં, આપનું નામ જણાવશો. હેલો, લાગે છે કોલ ડિસકનેક્ટ થઈ ગયો છે. આપણે સારવાર પદ્ધતિની વાત કરતા હતા, તો ઇક્સી હોય કે પછી હોય આઈવીએફ, કેવા પ્રકારની મેડિકલ ટ્રીટમેન્ટ થતી હોય છે, સારવારની પ્રક્રિયા હાથ ધરાતી હોય છે? સામાન્ય રીતે આઈવીએફ સારવાર જ્યારે તમે કરાવો છો ત્યારે એ 30-40 દિવસની એક સારવાર હોય છે કે જેમાં તમારે પહેલા આઈવીએફની ટ્રીટમેન્ટ શરૂ કરાવતા પહેલાં એનું પ્રી વર્કઅપ કરાવવું પડે કે જેની અંદર તમારા બેઝિક બ્લડ ટેસ્ટ હોય, હિસ્ટ્રોસ્કોપીની સારવાર આવતી હોય છે, તમારા હસબન્ડની એક સ્ત્રીના હસબન્ડની તપાસ, સ્ત્રીની સોનોગ્રાફી અને બંનેના બ્લડ ટેસ્ટ થતા હોય છે. પ્રી આઈવીએફ વર્કઅપ થયા પછી ડાઉન રેગ્યુલેશનની પ્રોસેસ આવે કે જેની અંદર અંતઃસ્ત્રાવનું નિયંત્રણ થતું હોય છે અને અંતઃસ્ત્રાવનું નિયંત્રણ કર્યા પછી સ્ત્રીબીજ વધારે સ્ત્રીબીજ બનાવવા માટે સ્ટિમ્યુલેશનના ઇન્જેક્શન આપવામાં આવતા હોય અને એના પછી સ્ત્રીબીજ જ્યારે પ્રોપર આપણને જે પ્રમાણે જોઈએ છીએ એ બની જાય ત્યારે સ્ત્રીબીજ બહાર કાઢવાની પ્રક્રિયા કે જેને ઓવમ પિકઅપ કહેવાય એક પ્રક્રિયા કરવામાં આવતી હોય છે. ઓવમ પિકઅપ કર્યા પછી જ્યારે સ્ત્રીબીજ બહાર કાઢીએ પછી એને પુરુષ બીજ સાથે લેબોરેટરીમાં ફલન કરાવવામાં આવતું હોય છે. ફલન કર્યા પછી જે ગર્ભ તૈયાર થાય છે એને 2-5 દિવસ સુધી આપણા મોનિટરિંગ એટલે નિગરાનીમાં રાખી અને એનો ઉછેર જોવામાં આવતો હોય છે અને પછી જ્યારે ગર્ભ આપણને લાગે કે હવે આ ગર્ભ બરાબર બન્યો છે, ગર્ભ સારો છે, તો સારા ગર્ભને સિલેક્ટ કરી અને ગર્ભાશયમાં મૂકવામાં આવે છે જેને ગર્ભ એમ્બ્રિયો ટ્રાન્સફર કહેતા હોઈએ છીએ.
જી આપણી સાથે અન્ય એક કોલર મિત્ર જોડાઈ ચુક્યા છે. જી આપનું સ્વાગત છે કાર્યક્રમમાં, આપનું નામ જણાવશો. હેલો. હેલો જી, આપનું નામ અને આપનો સવાલ જણાવશો. હેલો જી, આપનું નામ અને સવાલ જણાવશો. આપનો અવાજ અમને સંભળાઈ રહ્યો છે. હેલો, કોલ ડિસકનેક્ટ થઈ ગયો છે. આપણે સારવારની પદ્ધતિ કેવી રીતે થાય છે તે તો ચકાસ્યું, પરંતુ જ્યારે આઈવીએફ નામ આવે છે ત્યારે આઈવીએફના ખર્ચને લઈને કાં તો પછી આઈવીએફની જે સારવાર પદ્ધતિ હોય છે, ડ્યુરેશન હોય છે, તેનો પણ એક સવાલ મગજમાં આવતો હોય છે. તો કેટલી વખત દંપતીએ, સ્ત્રી પાત્રએ હોસ્પિટલમાં જવાની, હોસ્પિટલની મુલાકાત કરવાની હોય છે આઈવીએફ કે ઇક્સી આ જે ટ્રીટમેન્ટ કરાવતા હોય છે ત્યારે? સામાન્ય રીતે મેં જે તમને આગળ કીધું કે એક આઈવીએફની સારવાર જ્યારે તમે ચાલુ કરો તો એક પ્રયત્નમાં તમારી જે સારવાર હોય છે 30-40 દિવસ ચાલતી હોય છે. તો એમાં સૌ પ્રથમ જ્યારે તમારી પહેલી મુલાકાત હોય ત્યારે તમારે માસિકના 14માંથી 25માં દિવસની વચ્ચે કરવાની હોય છે, કે જેમાં તમારું ડાઉન રેગ્યુલેશન એ વખત થતું હોય છે. ડાઉન રેગ્યુલેશન માટેનું ઇન્જેક્શન આપે અને પછી નેક્સ્ટ તમારે ક્યારે ફરી બતાવવા આવવાનું એના માટે તારીખ આપતા હોય છે. જ્યારે બીજી વખત તમે આવો છો ત્યારે તમને વધારે બીજ બનવા માટેના ઇન્જેક્શન, એટલે કે જે સ્ટિમ્યુલેશન કરવાના હોય છે, તેના ઇન્જેક્શન આપે. અને એના પછી થર્ડ વિઝિટમાં તમારે જ્યારે બીજ બની ગયા છે, હવે આપણે એને બહાર કાઢી શકીએ એવું તૈયાર થઈ ગયા છે કે નહીં એ જોવાની સોનોગ્રાફી માટેની અપોઇન્ટમેન્ટ માટે તમારે આવવાનું હોય છે. ચોથી મુલાકાત એના પછી તમારે ઓવમ પિકઅપ એના માટે આવવાનું હોય છે. એ થઈ જાય પછી છઠ્ઠી મુલાકાત એટલે પાંચમી મુલાકાતમાં તમારે ગર્ભ ટ્રાન્સફર માટે, એમ્બ્રિયો ટ્રાન્સફર માટે આવવાનું હોય છે. અને એના પછી જ્યારે તમને તારીખ આપવામાં આવે ત્યારે તમારે અહીંયા હોસ્પિટલમાં, જે તે હોસ્પિટલમાં આવવાનું હોય કે પ્રેગ્નન્સી છે કે નહીં એનો બ્લડ ટેસ્ટ કરાવવા માટે, અથવા તમારે બહાર લેબોરેટરીમાં તમારું સિરમ છૂટું પાડી અને કુરિયર કરવાનું રહેતું હોય છે. જી ડૉક્ટર પૂર્વી, આપણે જે વાત કરી કે સારવાર કયા પ્રકારની કરવામાં આવે છે, કેટલી વખત કોઈ દંપતી સ્ત્રી પાત્રએ હોસ્પિટલની મુલાકાત લેવાની હોય છે, પરંતુ ડ્યુરિંગ ધ હોલ પ્રોસીઝર આપણે જે આ સારવારની પદ્ધતિ અપનાવતા હોઈએ છીએ તેવા સંજોગોમાં એક વખત ખબર પડી જાય કે આઈવીએફની ટ્રીટમેન્ટ દ્વારા એક દંપતી, એક સ્ત્રી પાત્ર પ્રેગ્નન્સી કન્સીવ કરી નાખી છે, પરંતુ એ પ્રેગ્નન્સી વચમાં જ બ્રેક થઈ જાય તો આગળ શું? જવાબ પૂછીશ, પરંતુ આપણી સાથે એક કોલર મિત્ર જોડાઈ ચૂક્યા છે. જી સ્વાગત આપનું કાર્યક્રમમાં, આપનો સવાલ જણાવશો. હેલો જી, સૌથી પહેલા તો આપ ટીવીનો વોલ્યુમ બંધ કરી દો, અમારી સાથે વાત કરો અને આપનું નામ અને સવાલ જણાવો. હેલો જી, આપનો સવાલ જણાવશો અમને. હેલો, આપનો અવાજ અમને આવે છે, આપનું નામ અને સવાલ જણાવશો. હેલો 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 જી, આપનો અવાજ અમને સંભળાય છે. આપ ટીવીનો વોલ્યુમ ડાઉન કરીને અમને સવાલ જણાવી શકો છો? આપનો શું છે સવાલ? હેલો, કદાચિત મે બી નેટવર્કનો પ્રોબ્લેમ લાગી રહ્યો છે. ડોક્ટર પૂર્વી, હું તમને એ પૂછતી હતી કે ડ્યુરિંગ ધ હોલ પ્રોસીઝર જ્યારે એક વખત ખબર પડી જાય કે સ્ત્રી પાત્રએ પ્રેગ્નન્સી કન્સીવ કરી નાખી છે અને ત્યારે તેઓ રિલેક્સ થઈ જાય છે કે આઈવીએફથી અમે કમ્પલસરી હવે પ્રેગ્નન્ટ બની રહ્યા છીએ, પરંતુ એ પ્રેગ્નન્સી વચ્ચે જ જો બ્રેક થઈ જાય, વચ્ચે જ માસિક શરૂ થઈ જાય, કાં તો પછી પ્રેગ્નન્સીમાં મિસકરેજ થઈ જાય, તો એની પાછળના કયા કારણ જવાબદાર હોઈ શકે? ઘણી વખત એવું બનતું હોય છે કે એક સ્ત્રીને ખુશી મળે કે જ્યારે એનું બ્લડ ટેસ્ટ કરાવે અને એને પોઝિટિવ રિપોર્ટ મળે, પછી એને જ્યારે આપણે પહેલી સોનોગ્રાફી માટેની અપોઇન્ટમેન્ટ આપીએ છીએ, બધી મેડિસિન ચાલુ કરાવીને, અને વચમાં જ પેશન્ટને બ્લીડિંગ ચાલુ થઈ જતું હોય છે. પણ આ જે બ્લીડિંગ હોય છે એમાં ઘણી વખતે એ બીકોઝ ઓફ જે આપણે ગર્ભ ટ્રાન્સફર કર્યો હોય અને ગર્ભ એની જગ્યાએ સ્થાપિત થતો હોય એના કારણે પણ બ્લીડિંગ થતું હોય છે. તો આપણે બ્લીડિંગ માટે એને ઇન્જેક્શન્સ આપતા હોઈએ છીએ બ્લીડિંગ સ્ટોપ કરવા માટેના, એનો હોર્મોનનું લેવલ કરાવી, હોર્મોન ઓછું હોય તો એના માટે વધારે સપોર્ટ આપતા હોઈએ છીએ. અને આ છતાં પણ ઘણી વખત એવું બને છે કે પ્રેગ્નન્સીને કોઈ નુકસાન નથી થતું હોતું, પણ અમુક કેસીસમાં એવું બનતું હોય કે જેમાં ગર્ભનો વિકાસ ના થતો હોય, ગર્ભના હાર્ટબીટ્સ ના આવતા હોય, અથવા તો ખાલી જસ્ટ આપણને એક પ્રેગ્નન્સીનો પોઝિટિવ રિપોર્ટ મળ્યો હોય,
તો આ બધા જ કેસમાં આપણે જેના ટાઈમ લિમિટ્સ હોય એ પ્રમાણે જોઈ અને ન ડેવલપમેન્ટ હોય તો એમને ટ્રીટમેન્ટ બંધ કરાવીએ છીએ અને પછી ફરીથી બીજા પ્રયત્ન માટે સલાહ આપતા હોઈએ છીએ અને એમને સમજાવીએ છીએ કે એક પ્રયત્નમાં સપોઝ આપણને નિષ્ફળતા મળે છે તો નિરાશ ના થવું જોઈએ, બીજા પ્રયત્ન માટે પ્રયત્ન કરવો જોઈએ. જી, અને આઈવીએફની સારવાર અપનાવનાર દંપતીએ કયા પ્રકારના ખર્ચનું વહન કરવાનું હોય છે, ખર્ચ કેટલો આવતો હોય છે આ ટ્રીટમેન્ટ દરમિયાન? જી, આ તમારો બહુ અઘરો ક્વેશ્ચન છે, પણ ખર્ચ એક સ્ત્રીની ટ્રીટમેન્ટના પ્રકાર ઉપર આધાર રહેતો હોય છે. એના માટે કયા પરિબળો જે એને વંધ્યત્વ હોય છે એના માટે કયા પરિબળો છે એ બધાના ઉપર ડિપેન્ડ કરતો હોય છે. આ એક ખૂબ જ લાંબી સારવાર છે કે જેનામાં જે ખર્ચ હોય છે એ એના તબીબી સારવારનો ખર્ચ લાગતો હોય, જે આપણે ટ્રીટમેન્ટ કરીએ છીએ જેના માટે બધા ઇન્જેક્શન્સ આપીએ છીએ, સ્ટિમ્યુલેશન છે, ડાઉન રેગ્યુલેશન છે, જે તે બ્લડ ટેસ્ટ કરાવીએ છીએ, આ બધાનો ખર્ચ ઇન્ડિવિજ્યુઅલી લાગતો હોય છે. ઇન્જેક્શન્સ બી અલગ અલગ ટાઈપના આવતા હોય છે, જે તે દંપતી કયા ઇન્જેક્શન સિલેક્ટ કરે છે એના ઉપર ખર્ચ નપતું હોય છે. પ્લસ પછી જે આઈવીએફ જ્યારે ગર્ભ બની ગયા પછી એ ગર્ભને જ્યારે આપણે અંદર સ્થાપિત કરવાનો હોય છે, ટ્રાન્સફર કરવાનો હોય, એની પહેલાં બી અમુક વિશેષ ટેકનિક્સ હોય છે. એમાંથી કોઈ પણ દંપતી કઈ કઈ ટેકનિક્સ સ્વીકારે છે, કઈ કઈ એને કરાવી છે, એના ઉપર પણ એના ખર્ચનો આધાર રહેતો હોય છે. જી, એટલે એવું કહી શકીએ કે એક સિક્કાની બે બાજુ જેવી આઈવીએફ અને ઇક્સની આ સારવાર હોય છે, જ્યાં આપણે સફળતાના સોપાન આપણે જોયા, સફળતાના પાસા જોયા, ખર્ચની ટકાવારી સામે આપણને જ્યારે સંતાન સુખ મળતું હોય છે ત્યારે ખર્ચ પણ આપણને નજીવો એવો લાગતો હોય છે. અને આશા એવી રાખીએ કે જે નિસંતાન દંપતી છે તે 22મી ફર્ટિલિટી ઇન્સ્ટિટ્યૂટનો સંપર્ક સાધે અને તેઓ પણ ડૉક્ટરના સચોટ માર્ગદર્શન હેઠળ પ્રેગ્નન્સી કન્સીવ કરી શકે છે અને બાળક પણ પ્રાપ્ત કરી શકે છે. ડૉક્ટર, એક સવાલ એ પણ થાય છે કે એક સિક્કાની બે બાજુ જ્યારે આપણે વાત કરતા હોય છે, એક બાજુ આપણે જોઈ લીધી કે જે સફળતા આપણને અપાવે છે, બીજી બાજુ એવી પણ છે, એવા ઘણા કિસ્સા પણ સાંભળેલા જોવા મળતા હોય છે કે આઈવીએફ નિષ્ફળ થાય તો આગળ શું? સવાલનો જવાબ પછી માંગીશ, પરંતુ એક કોલર મિત્ર સાથે આપણે વાત કરીએ. જી, સ્વાગત આપનો કાર્યક્રમમાં, આપનો સવાલ જણાવશો. હેલો, સૌથી પહેલા આપને નમ્ર વિનંતી કરું છું કે ટીવીનો વોલ્યુમ બંધ કરીને આપ અમારી સાથે વાત કરો ને આપનો સવાલ જણાવશો. હેલો, હેલો જી, આપનો સવાલ જણાવશો અમને, ટીવી નો વોલ્યુમ બંધ કરી દેશો આપ અને આપનો સવાલ જણાવો. હેલો, જી, આપનો સવાલ જણાવશો. મારી વહુ ની ઉંમર 40 વર્ષ છે. મારી વહુ ની ઉંમર 40 વર્ષ ની છે, એ દવા કરાઈ નથી. તો 40 વર્ષ ની છોકરાની બી 40-41 વર્ષ ઉંમર છે, તો શક્યતા ખરી? જી, આઈ થિંક એમનો ડોક્ટર પૂર્વી સવાલ એવો છે કે ઉંમર મોટી છે દીકરાની અને વહુની, પરંતુ આટલી મોટી ઉંમરમાં તેઓએ કોઈ ટ્રીટમેન્ટ નથી કરાવડાવી, પરંતુ શું હવે આઈવીએફ દ્વારા પ્રેગ્નન્સી કન્સીવ કરી શકે ખરા? જી, તમે તમારી ઉંમર 40 વર્ષ છે પણ તમને બી પ્રેગ્નન્સી રહેવાના ચાન્સીસ છે. તમારે એક વખત હોસ્પિટલ આવવું જોઈએ, તમારી અને તમારા હસબન્ડની તપાસ કરાવવી જોઈએ, અને એ તપાસ કર્યા પછી તમને આઈવીએફમાં બી અલગ અલગ પ્રકારની સારવાર થતી હોય છે, દરેક ઉંમર પ્રમાણે, દરેક કેટેગરી પ્રમાણે થતી હોય છે. તો તમને એ પ્રમાણે ચોક્કસ સલાહ આપશે અને એ પ્રમાણે સારવાર તમે કરાવી શકશો તો તમને રિઝલ્ટ પણ મળશે. જી પૂર્વીબેન, સવાલ મારો એ જ હતો કે આઈવીએફ સફળતાની આપણે ટકાવારી જોઈ અને સફળતાની વાત કરી, પરંતુ નિષ્ફળતા પણ આપણને એટલી જ જોવા મળતી હોય છે, એની પાછળનું કારણ શું? નિષ્ફળતાના તો ઘણા બધા કારણો હોય છે કે કેમ આપણને રિઝલ્ટ નથી મળતું. ઘણી વખતે કોઈ પણ સ્ત્રી કે પુરુષ કપલની અંદર આપણને કોઈ પણ પોઝિટિવ એવું ફેક્ટર નથી મળતું હતું કે જેના કારણે એ સ્ત્રીને, એ કપલને વંધ્યત્વ હોય છે. પણ છતાં બી એ લોકોને ટ્રાય આપણે કરીએ તો પ્રેગ્નન્સી રહેતી હોય છે. હવે ઘણી વખતે આપણે એક જ કપલની અંદર ઘણા બધા જ ટ્રાય કરી ચૂક્યા હોઈએ છીએ, જેટલા બી ટેસ્ટ થતા હોય બધું જ કરાવી ચૂક્યું હોય છે,
છતાં પણ એમને 3 થી 4 પ્રયત્ન 5 પ્રયત્ન સુધી રિઝલ્ટ નથી મળતું હતું, પણ છતાં બી આજે એક કપલને એવી ઈચ્છા હોય છે કે મારા અમારી લાઈફમાં એક અમને બાળક જોઈએ છે, તો એ એની આશા માટે એ લોકો નિરાશ નથી થતા હોતા અને ટ્રીટમેન્ટ કરાવતા હોય છે અને ભગવાન એમની સામે જોતું હોય છે અને એમને આગળ ચાન્સ એમને આગળ સફળતા મળતી હોય છે. જી, એટલે સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવનાર દંપતીએ ક્યારે નિરાશ ન થવું જોઈએ. જો તમે આ શો જોઈ રહ્યા છો તો તમને તમારા સવાલના કેટલાક જવાબ પણ મળી ગયા હશે, પરંતુ 2242 ઇન્સ્ટિટ્યૂટનો કોન્ટેક્ટ નંબર આપ સાધી શકો છો 0794040464646 પર. મોબાઈલ નંબર છે 9879572298. આ સાથે જ તમને 2242 ઇન્સ્ટિટ્યૂટનું હું સરનામું પણ નોંધાવી દઉં, તો 2242 ઇન્સ્ટિટ્યૂટ, અદાણી સીએનજી પાસે, મ્યુનિસિપલ ગાર્ડન સામે, પાલડી ચારસ્તા, પાલડી, અમદાવાદ. તો દર્શક મિત્રો, આજે આપણે વાત કરી આઈવીએફ અને ઇક્સીની, કે કેવા પ્રકારે આઈવીએફ અને ઇક્સીની કામગીરી થતી હોય છે અને એક નિસંતાન દંપતી સંતાન સુખ મેળવી શકે છે. ડોક્ટર પૂર્વી, આપનો ખૂબ ખૂબ આભાર આપ શોમાં જોડાયા અને દર્શક મિત્રોને સચોટ માર્ગદર્શન આપ્યું તે બદલ. થેન્ક યુ. તો દર્શક મિત્રો, આજે બુધવાર વંદિતોને પડકાર અંતર્ગત વાત કરી આઈવીએફની સફળ પદ્ધતિ અંગે અને સંતાન પ્રાપ્તિના સફળ સોપાન અંગે. આવતા બુધવારે ફરીથી મળીશું અને આપ પણ 2242 ઇન્સ્ટિટ્યૂટનો સંપર્ક સાધી શકો છો અને આપના સવાલનું સચોટ માર્ગદર્શન પણ મેળવી શકો છો, પરંતુ હાલમાં રજા આપશો. નમસ્કાર.